કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ। હું છું શિલ્પા, શિલ્પાસ કિચન રેસિપીસમાં તમારું સ્વાગત કરું છું। આજે આપણે રસમલાઈ આઈસ્ક્રીમ બનાવવાના છીએ, જે સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય છે, મોઢામાં પાણી આવી જાય છે। તમને પણ ખાવાનું મન થઈ ગયું ને? અને મિત્રો, બનાવવામાં પણ એકદમ સરળ। આ રીતે તમે જો બનાવશો ને તો તમારાથી પણ 100% સોફ્ટ આઈસ્ક્રીમ બનશે। અને ખાસ તો એ કે તેમાં આઈસ ક્રિસ્ટલ જરાય નહીં થાય, જેથી મોઢામાં નાખતા જ તરત ઓગળી જશે અને ખાવાની પણ ખૂબ જ મજા આવશે। તમે એક વખત આ રીતે આઈસ્ક્રીમ બનાવશો તો દર વખતે આ જ રીતે આઈસ્ક્રીમ બનાવવાનું સ્ટાર્ટ કરી દેશો, કેમ કે આ રીતે એકદમ પરફેક્ટ આઈસ્ક્રીમ બને છે। તો ચાલો આપણે આઈસ્ક્રીમ બનાવવાનું શરૂ કરીએ। એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા વિડીયો લાવતી રહું છું। અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો। અને વિડીયો કેવો લાગ્યો ને એ મને કમેન્ટમાં જરૂર કહેજો। વિડીયો જો તમને થોડો પણ ઉપયોગી બને તો બીજા સાથે પણ શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં તો અહીંયા મેં 1/2 લીટર દૂધ લીધું છે અને આ દૂધ ફૂલ ફેટ દૂધ છે, આપણે જે કોથળીમાં આવે એ જ દૂધ લીધું છે અને એમાં મલાઈ કાઢેલી નથી, તો એ રીતે આપણે દૂધ લઈશું। હવે આ દૂધને આપણે એક પેનની અંદર નાખીએ અને થોડું દૂધ આપણે બચાવીને રાખીશું, બધું જ દૂધ અત્યારે આપણે નહીં નાખી દઈએ। તો થોડું દૂધ અત્યારે સાઈડમાં રાખી દઈએ અને આ દૂધને આપણે ઉકળવા માટે મૂકી દઈએ। તો બીજી તરફ આપણે એક મિક્સર જાર લઈએ, એની અંદર આપણે જે વધારેલું દૂધ હતું એ એની અંદર આપણે એડ કરી દઈશું અને ત્યાર પછી એની અંદર આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ નાખી દઈએ। અહીંયા મિત્રો કોર્નફ્લોર લીધો છે મેં, તો એ કોર્નફ્લોર આપણે 2 ટેબલ સ્પૂન જેટલો નાખવાનો છે। હવે 2 ટેબલ સ્પૂન એટલે કે જો તમારી પાસે આ રીતે મેઝરમેન્ટ ના હોય ને તો તમે આપણે જે નોર્મલ ચમચી આવે છે ને એ 3 ચમચી ઉમેરી દેશો એટલે 2 ટેબલ સ્પૂન જેટલું થઈ જશે। હવે આ રીતે 2 ટેબલ સ્પૂન આપણે કોર્નફ્લોર એડ કરી દીધો છે। ત્યાર પછી GMS પાવડર લીધો છે। આ બધા પાવડર છે ને સ્પેશિયલ આઈસ્ક્રીમ બનાવવા માટેના જ પાવડર હોય છે, તો એ મેં 1 ટીસ્પૂન એટલે કે આપણી જે નોર્મલ ચમચી હોય ને 1 ચમચી જેટલો લીધો છે। અને ત્યાર પછી CMC પાવડર છે, તો એ પણ આઈસ્ક્રીમ બનાવવા માટેનો જ છે, તો એ મેં 1/2 ચમચી લીધો છે। એ બધું આપણે એની અંદર નાખી અને એકદમ સરસ રીતે એને મિક્સ કરી લઈશું અને મિક્સરમાં ચોન કરી લેશું, એટલે બધા જ પાવડર આપણા એકદમ પ્રોપર રીતે મિક્સ થઈ જાય। અને મિક્સ થઈ જશે એટલે આપણે જે દૂધ હતું ને એ દૂધ થોડું ઘટ થઈ જશે એકદમ સરસ રીતે। તો એ પ્રોસેસ કરી લીધી ત્યાં સુધીમાં આપણું દૂધ છે એ પણ સરસ રીતે ઉકળી ગયું છે। તો આ દૂધ ઉકળી જાય ત્યાર પછી આપણે એની અંદર ખાંડ ઉમેરી દઈશું। તો અહીંયા 5 થી 6 ચમચી જેટલી હું ખાંડ ઉમેરું છું અને જો તમારે ગળાશ વધુ ઓછી કરવી હોય તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો છો। હવે આપણું જે દૂધ છે એના ઉપર થોડી મલાઈ વળી ગઈ છે, તો એને આપણે સરસ રીતે હલાવી લઈએ અને જે સાઈડમાં પણ ચોંટી ગયું છે એ પણ આપણે કાઢી લઈએ અને એને ફરી પાછું ઉકળવા દઈશું। હવે આ રીતે ખાંડ ઓગળી જાય અને થોડું મિક્સ થઈ જાય ને ત્યાર પછી આપણે જે મિક્સરમાં બધા પાવડર મિક્સ કરેલા હતા ને એ આપણે એની અંદર એડ કરી દઈશું અને ત્યાર પછી એને પણ સરસ રીતે ઉકાળી લઈશું। આ રીતે એકદમ ઉકળવા દેવાનું છે, સરસ ઉકળી જાય એટલે આપણું દૂધ છે ને એકદમ સરસ ઘટ થઈ જશે। તમે જોઈ શકો છો, હું ચમચી વડે તમને અહીંયા બતાવી દઉં કે આપણું દૂધ કેટલું ઘટ થઈ ગયું છે। તો અહીંયા વચ્ચેનો લીટો પરફેક્ટ બતાય છે। તો આ રીતે આપણું દૂધ થઈ જાય ત્યાર પછી એને ઠંડુ થવા માટે રાખી દઈશું અને ઠંડુ થઈ જાય ત્યાર પછી આપણે એને એરટાઇટ ડબ્બામાં ટ્રાન્સફર કરી લઈશું અને ત્યાર પછી એને ફરીથી આપણે ફ્રીઝરમાં રાખી દઈશું। 2 થી 3 કલાક માટે આપણે ફ્રીઝરમાં રાખીશું। જો વધુ થઈ જાય તો પણ પ્રોબ્લેમ નથી, પરંતુ 2 થી 3 કલાક સુધી રાખશો, થોડું લૂઝ હશે તો પણ ચાલશે। અને મિત્રો, તમારે આ પાવડર ન લેવા હોય ને તો આઈસ્ક્રીમનો તૈયાર પાવડર જે આવે છે એ પણ તમે આની અંદર ઉમેરી શકો છો, પરંતુ આ જો પાવડર તમે લેશો ને તો આ પાવડરની આઈસ્ક્રીમ આપણને સસ્તી પડે છે અને એકદમ ઓછા ખર્ચે અને ઓછા પૈસે આપણને આઈસ્ક્રીમ તૈયાર થઈ જાય છે। હવે 2 થી 3 કલાક થઈ ગઈ છે અને આ રીતે આપણે થોડું એને કાઢી લઈશું અને કાઢી અને એક અલગ બાઉલમાં નાખી દઈએ। હવે એ બધું આપણે આની અંદર નાખી દઈશું
અને મિત્રો અત્યારે છે ને હું આ બાઉલમાં એટલા માટે નાખું છું કારણ કે હું ઇલેક્ટ્રિક બીટરથી આને ક્રશ કરવાની છું. જો તમારી પાસે ઇલેક્ટ્રિક બીટર ન હોય ને તો તમે ડાયરેક્ટ મિક્સર જારમાં નાખી અને એને ક્રશ કરી લેજો, તો પણ સરસ રીતે ક્રશ થઈ જશે અને એકદમ એ ફૂલાઈ જશે. હું અહીંયા તમને બીટરથી બતાવું છું અને જેટલી ફૂલાશે ને એ રીતે જ તમારે મિક્સર જારમાં પણ થોડી વાર ક્રશ કરશો ને એટલે આપણી જે આઈસ્ક્રીમ છે ને એ પણ ફૂલાઈને એકદમ મસ્ત થશે અને એકદમ ફ્લફી થઈ જશે. અને હું અહીંયા બીટરથી એટલા માટે કરું છું કારણ કે મિક્સર જારમાં આપણે જે ક્રશ કરીએ છીએ ને એના કરતાં આ રીતે બીટરથી જે કરેલું હોય ને એનું રિઝલ્ટ થોડું વધારે સારું આવે છે. પરંતુ જો તમારી પાસે બીટર ન હોય તો ખરીદવાની કોઈ જરૂર નથી, મિક્સર જારમાં કરશો તો પણ એ ખૂબ જ સરસ બને છે. તો આ રીતે એકદમ સરસ બીટ થઈ ગયું છે. અહીંયા તમે જોઈ શકો છો કે ધીમે ધીમે એકદમ મસ્ત રીતે બીટ થઈ જાય છે. તો આ રીતે થોડી વાર 2 થી 3 મિનિટ સુધી આપણે આ રીતે બીટ કરીશું. અને જો તમે મિક્સરમાં ક્રશ કરતા હોય ને તો પણ 2 થી 3 મિનિટ સુધી એને એકદમ મસ્ત રીતે ક્રશ કરવાનું છે. અને મિત્રો આ બીટ થાય છે ત્યાં સુધીમાં ફરીથી હું તમને એક વાત યાદ કરાવી દઉં કે જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હું આવા જ ઇન્ફોર્મેટિવ અને નવા વિડીયો હું લાવતી રહું છું. તો આપણું સરસ બીટ થઈ ગયું છે અને અહીંયા મેં ક્રીમ લીધી છે. તો આ ક્રીમ છે ને એ વ્હીપ ક્રીમ છે. જો તમારી પાસે વ્હીપ ક્રીમ ના હોય ને તો તમે એની જગ્યાએ જે ફ્રેશ ક્રીમ આવે છે ને તો એ પણ તમે લઈ શકો છો. તો ફ્રેશ ક્રીમ તમારે 1 વાટકો લેવાની છે અને આ હું અત્યારે અડધી વાટકી લઉં છું. અહીંયા હું વેનીલા એસેન્સ લઉં છું અને આ એસેન્સ આપણે અડધી ચમચી જેટલું એસેન્સ લેવાનું છે અને એ આપણે એની અંદર નાખી દઈએ અને આપણે ફરીથી બીટરથી બીટ કરી લઈએ. અહીંયા પણ ફરીથી એને 2 થી 3 મિનિટ સુધી બીટ કરીશું કારણ કે આપણે જે ક્રીમ નાખી છે ને એ ક્રીમને ફૂલાઈને ડબલ થવા દેવાની છે. તો એના માટે આપણે એને પરફેક્ટ રીતે સરસ રીતે આપણે મિક્સ કરીશું અને એને ડબલ થાય એટલે કે 2 થી 3 મિનિટ થાય ત્યાં સુધી એને ફરીથી બીટ કરીશું. 2 થી 3 મિનિટ થઈ ગઈ છે તો ત્યાર પછી અહીંયા મેં પિસ્તાની કતરણ લીધી છે અને એ 2 થી 3 ચમચી જેટલી લીધી છે. તો એ આપણે એની અંદર એડ કરી દઈશું. અને આ પિસ્તાની કતરણ છે ને 2 પ્રકારના પિસ્તા આવે છે, એક આઈસ્ક્રીમમાં નાખવાના આવે છે અને એક ખારા આવે છે. તો જે ખારા આવે છે ને એ આમાં આપણે નહીં નાખીએ અને આપણા જે પિસ્તા છે એને સરખા મિક્સ કરી દઈએ. ત્યાર પછી એની અંદર આપણે બીજા ઇન્ગ્રેડિયન્ટ્સ પણ નાખી દઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે જે આઈસ્ક્રીમ છે ને ફૂલાઈને ડબલ થઈ ગઈ છે એટલે કે આપણું બેટર જે છે ને એ ફૂલાઈ ગયું છે કારણ કે ક્રીમના હિસાબે. તો હવે અહીંયા મેં કાજુની એકદમ ભૂકો કરી લીધો છે અને એ આપણે એની અંદર નાખી દઈશું. એ લગભગ 3 ચમચી જેટલું છે. ત્યાર પછી અહીંયા બદામની પણ આ રીતે કતરણ કરી લીધી છે તો એ પણ એની અંદર આપણે નાખી દઈએ અને એ પણ 3 ચમચી જેટલી છે. તમે આ જે ડ્રાયફ્રૂટ છે ને તમારી રીતે થોડા વધારે ઓછા કરી શકો છો. અને ત્યાર પછી અહીંયા મેં રસમલાઈ આઈસ્ક્રીમ માટે આઈસ્ક્રીમનું એસેન્સ લીધું છે. આઈસ્ક્રીમ ફ્લેવરનું જ એસેન્સ આવે છે તો એ આઈસ્ક્રીમનું એસેન્સ લીધું છે. એ પણ આપણે અડધીથી પણ ઓછી ચમચી એટલું જ નાખીશું એટલે કે 12 થી 15 ટીપા જેટલું જ નાખીશું. ત્યાર પછી અહીંયા એલચીનું એસેન્સ લીધું છે. તમે ફ્રેશ એલચીને ખાંડીને પણ નાખી શકો છો પરંતુ મેં અહીંયા એસેન્સ લીધું છે. જો તમે એસેન્સ ન વાપરવું હોય તો તમે એ નાખી શકો છો. તો એના પણ આપણે 10-12 ટીપા નાખી દઈએ અને એને પણ સરસ મિક્સ કરી દઈએ. રસમલાઈમાં એલચીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગતો હોય છે એટલા માટે અહીંયા એલચીનું એસેન્સ નાખ્યું છે મેં. હવે એને ફરીથી બધું સરસ મિક્સ કરી દઈએ. બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. ત્યાર પછી મેં અહીંયા એક એલ્યુમિનિયમ ટીન લીધું છે. આ રીતે મારી પાસે મોલ્ડ છે એટલા માટે હું એ લઉં છું. જો તમારી પાસે કોઈ પણ એલ્યુમિનિયમનું વાસણ હોય ને તો એમાં આઈસ્ક્રીમનું રિઝલ્ટ બેસ્ટ આવે છે અને એને આપણે સરસ રીતે પેક કરી દેવાનું એરટાઈટ. હવે એ એરટાઈટ પેક કઈ રીતે કરવાનું એ પણ હું તમને હમણાં બતાવીશ. પરંતુ જો તમારી પાસે એવું અવેલેબલ ના હોય ને તો તમે એરટાઈટ ડબ્બામાં પણ કરી શકો છો. એમાં પણ સારું આવશે પરંતુ એલ્યુમિનિયમમાં એનું રિઝલ્ટ વધારે સારું આવે છે. તો આ રીતે બધી જ આઈસ્ક્રીમ એની અંદર નાખી દઈશું. તમે જોઈ શકો છો એકદમ આઈસ્ક્રીમ ઘટ છે અને એકદમ ફ્લફી તૈયાર થઈ છે. તો આ રીતે એકદમ મસ્ત રીતે ઇવનલી સ્પ્રેડ કરી દઈએ અને ત્યાર પછી એને આ રીતે ટેપ કરી દઈએ એટલે બધી જ જગ્યાએ એકદમ સરસ રીતે સ્પ્રેડ થઈ જાય. હવે આપણે એને થોડું ગાર્નિશિંગ કરી દઈએ. તો ગાર્નિશિંગ માટે પણ અહીંયા મેં થોડા એવામાં જે આપણી બદામની કતરણ હતી એ નાખી છે, અડધા પાર્ટમાં અહીંયા પિસ્તાની કતરણ નાખી છે અને ત્યાર પછી લાસ્ટ પાર્ટમાં આપણે જે કાજુનો ભૂકો કરેલો હતો ને એ થોડો
છાંટી દઈએ અને એનાથી આપણે ગાર્નિશિંગ કરી દઈએ. તો ગાર્નિશિંગ પણ સરસ થઈ ગયું છે. અને અહીંયા મેં ફોઇલ પેપર લીધું છે. આ રીતે એલ્યુમિનિયમ ફોઇલ પેપર આવે છે. જો તમારી પાસે આ અવેલેબલ ના હોય ને તો તમે એરટાઇટ ડબ્બામાં પણ કરી શકો છો. આ રીતે એલ્યુમિનિયમ ફોઇલથી કરશો ને તો પણ એકદમ એરટાઇટ થઈ જાય છે. અને હવે આને આપણે 5 થી 7 કલાક માટે ફ્રીઝરમાં ફૂલ ટેમ્પરેચર પર રાખવાનું છે, અથવા તો 8 થી 10 કલાક માટે કે ઓવરનાઇટ માટે પણ તમે રાખી શકો છો. અને ત્યાર પછી આપણે ઓપન કરી અને ચેક કરીએ તો અહીંયા આપણી આઈસ્ક્રીમ છે ને એકદમ મસ્ત સોફ્ટ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે એ ઇઝીલી નીકળી જાય છે અને એકદમ સોફ્ટ બને છે. હજી હું તમને બીજું બતાવી દઉં કે એકદમ કેટલી સોફ્ટ છે અને ઇઝીલી નીકળી જાય છે, અને ખાવામાં પણ તો એકદમ ટેસ્ટી બનશે. મિત્રો, તમે આ રીતે મારી રીતથી બનાવશો ને એકદમ પરફેક્ટ જ આઈસ્ક્રીમ બનશે. બહારની આઈસ્ક્રીમ તમે ખાવાનું ભૂલી જશો. દર વખતે આ જ રીતે આઈસ્ક્રીમ બનાવશો તમે. તો આ રીતે આઈસ્ક્રીમ બનાવી અને આપણે ઉપર થોડુંક ગાર્નિશિંગ કરી દઈએ. થોડા એવા પિસ્તાનું ગાર્નિશિંગ કરીએ અને ત્યાર પછી જે કાજુનું છીણ હતું એનાથી પણ આપણે થોડું ગાર્નિશિંગ કરી દઈએ. મિત્રો, તમે કયા સિટીથી કે કયા ગામથી જુઓ છો ને એ મને કમેન્ટમાં કહેજો, કારણ કે મારા વ્યુઅર્સ મારા વિડીયો ક્યાંથી જુએ છે ને એ મને ખ્યાલ આવે. તો એ જરૂર કહેજો. અને ત્યાર પછી તમે જોઈ શકો છો કે આઈસ્ક્રીમ તમને તો ખાવાનું મન થઈ જ ગયું હશે. થઈ ગયું કે નહીં? હા, મને પણ વિડીયો બનાવતા તો ખાવાનું મન થઈ ગયું, પણ શું કરવું, તમને બતાવવા માટે મારાથી ખાવાનું રોકાતું જ નહોતું. તો આ પૂરું થયું ને તરત મેં તો આઈસ્ક્રીમ ખાઈ લીધી. મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો ને મને કમેન્ટમાં જરૂર જણાવજો. જો તમને થોડો પણ ઉપયોગી બન્યો હોય તો બીજા સાથે શેર પણ જરૂર કરજો, અને સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલને તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. થેન્ક યુ ફોર વોચિંગ. નવા વિડીયો અને નવી રેસીપી સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય બાય.